मूळना गोठी क्या से वाला मारी मां पावानी देवी दगावड़ी मारी मां खोड़ियार मारी मां हगज मां म्यालड़ी मां पांदड़िया। हेलो मरी खारा गोठानी जग्यानो धरणी मरी मां डायली देवी मरा मां भीमानी देवी रे मारो दारियो भगवान मर राख नो राजा मर बाप भीमानी देवी मरी मां डैली ना सुवासनी देवी मरी मां डैली गरीबाईनी देवी मरी मां दगावड़ी पावानी देवी। अला एक जमाना जी मारी पा भीमा दादा जर सीम में बकरा सारवा जाए અને બોલિયા હાથમાં ભરવાર ઉગરો અને ડુગરો મારા બાપ ભીમાને જ્યારે ચાર આંગનો વ્યવહાર કર્યો ને ત્યારે મનમાં ઓછું લાગ્યું વહમું લાગ્યું હાથનું ટાણું છે સૂર્યદેવ રનાજીના બોર્ડે જવાની તૈયારી કરે છે ત્યારે મારો બાપ ભીમો જ્યારે બકરા લઈને જ્યારે વાડામાં પૂરે છે અને ફોયાની માલપા મારી માં ડાયલી તને મંગાવા મેગી રોટલા ઘડે ભાઈ તને મંગાવા મેગી જે રોટલા કરે છે અને ભીમા દાદાની સામે નજર પડી એટલે એક કલાક હટી જેલી બાપ મારી માં ડાયે પૂછ્યું કેમ એક કલાક હટી જશે કેમ છે મોઢું પડી ગયું છે કાંઈ નહીં ના ના રોજ આવો છો ને આજ આવો એમાં ફેર છે એવા બે ચાર ટકોરા માર્યા ને એટલે આંખોના કુંડાળા ફરાણા જોજો સુવાસા દેવી પાસે આંખોના કુંડાળા ફરાણા આંગુડા પીડ્યા તમારી માં ડાયલ ને ખબર પડી કાંઈક છે આમ ભીમલાની આંખમાં જે આંગુડા ન હોય હો બાપ મારા બાપની દેવી તારી જગ્યાની માલે પા મોડિયા મીઠો સોડ્યા હોય હવા રસો કા ઢાકણીએ ખાતા હોય એ આપણે મારી ડાયરીમાં પોકાર દગાવડી મારી માં હગતોડી ખોડિયાર માં મેલડી માં પાંદડિયા મારી ડાયરી હવા સોખા જો તે ભાણે ખાતા હોય ઢાકણી તારા ભીમલાને શરીર ઢાકનો વ્યવહાર સુપ્રત કરેલો હોય ચાંસે મારા બાપની દેવી મારી આટલા જ ટકોરા મારે તો ભીમલા પાએ પાવાની જેવી દગાવડી હગતોડી ખોડિયા જાય મારી ડાયલી શું મને ટકોરો મારે આ ફૈયાની માલ પરથી રોટલા ઘડસ ને એ તાવડીમાં રોટલો નાખ એક પણ ભાઈ અને બીજું નાખ તાવ જે ઉગરા નુગરાનો જો હગડ ન લઈ લઉં અને ટપકતે જોઈએ જો ન કાઢું ને અને મારા ભીમલાનો જો હિસાબ ન લઈ લઉં ને તો મને દગાવડીને ખોટ લઈ જાય બાબા આટલું કહેતા મારી દગાવડી સિંહણ બની ગઈ ઉગરા નુગરા ને સિંહણ નો સ્થાપો મારી ટપકતી જોળીએ લાવે એ મારી ડાયલી નજર કરજો આ કોણ છે ઉગરો ને નુગરો જે મારા ભીમાને ચાર આંગનો વ્યવહાર કર્યો બોય હાક તો બે રહેવા દો બોય હાક તો વાસીદું ન વાળ લઉં ને તો તમને ડાય ભીમાની દેવીને ખોટ લાગી જાય ઓ બાપ મારી હુકી હાલડી નાયા ધાડની દેવી આ તો પેથિયા વિરિયાના વારલી દેવી મારી માત ગાવડી એ જમાનાની માલિપા બોરિયા ગાવાની માલિપા મારી માં હગતોડી બોલક મારા વિરિયા બોરિયા ગાવાની માલિપા પારા બોકડા સારી થાય કે હાલ ને બાપ મને હુકી હાલડી હેઠી ઉતાર મને મહેમાન ગતિ કરાવી ને બાપ
માને નહીં અને દીદી પેચિયા પાસે જઈને ઊભી રહી હો હાલ હાલ મારા પેચિયા મને દગાવડી મને હગતડીને મહેમાન કીધી કરાય અને પેચિયા જો વારું ન ગવરાવું ને તો મને ભીમાની દેવી મને દહીંની દેવીને ખોટ લાગી જાય ઓ બાપ હા મારી એ જમાનાની માલિપા મારા બાપ પેચિયાની દેવી વ્યાણ કાય કાય બરી હુકી હાલડી ના યાદળની દેવી રવાદ મારા બાપ ભીમલા ડાયની દેવી મારા પેચિયા મારી પાવાની દેવીની દગાવડી હગતડીની કીધી કરને મારા બાપા ભીમલાની દેવી મારી પાડેલી દેવી એ મારા બાપા પેચિયાના વારની દેવી અતવિરિયાની અદડાયુની દેવી એ મારી હુકી હાલડીના યાદાળની દેવી મારા બાપ ભીમાની દેવી મારી માં ડઈની દેવી આ સમય મારી નાચ બોલાવે અને ભલે ભલે બધા જવાબ ન દઉં ને તો મને ડઈની દેવીને ખોટા બોલી કેજો બાપ હા મારી હા